ઓબીસી અનામત બચાવો આંદોલન સમિતિની એક અમે રચના કરી છે. ગુજરાત લુહાર સમાજ આખો લુહાર સમાજ અમે જાગૃત થયો છે અને વિસનગરના કોર્પોરેટર અજમલજી ઠાકોરે જે રીટ કરેલી છે હાઈકોર્ટની અંદર કે આ 39 જ્ઞાતિને સાઇડ કરી દો અને એની જગ્યાએ કોઈ બીજાને ચડાવી દો, એટલે એટલા માટે અમે લોકો જાગૃત થયા છે. અમારે ઓબીસીની બહુ જરૂર છે, કારણ કે અમે આર્થિક પછાત તરીકે એક મજૂર વર્ગ છીએ અમે, કારણ કે નાના વર્ગમાંથી અમે આવીએ છીએ, એટલે અમારે ઓબીસીની બહુ જરૂર છે. કારણ કે શિક્ષણ રીતે અમે પછાત વર્ગ છીએ, કારણ કે અમારે એક નાના કામ હોય છે, મજૂરી જ કરતા હોય છે, એટલા માટે અમારે ઓબીસીની ખાસ જરૂર છે. અને અમારી ઓબીસી એમને રહે તો અમે એટલો સરકારશ્રીને મેસેજ કે અમારો તમે લડી રહ્યા છો આ કેસની અંદર, અમારો વિજય થાય. પહેલો મુદ્દો એવો છે કે અમે ગાંધીનગર જઈ અને રૂપાણી સાહેબને ગાંધી ચિંતા માર્ગે અમે આવેદન આપવાના છે. અમારો લુવાર સમાજ 20,000 માણસો પ્રથમ અમે સાહેબને આવેદન આપવાના છે અને સાહેબને અમે અપીલ કરશી કે અમારા સમાજ બહુ નાનો વર્ગ છે અને અને પછાત વર્ગના લોકોને અમારી ઓબીસી આમને જળવાઈ રહે, બસ અમારી એ જ માંગ છે. અને આવનારા દિવસોની અંદર અમારો પછાત વર્ગમાં અને ઓબીસીમાં સમાવેશ કરવામાં નહીં આવે તો પણ અમે ગાંધી ચિંતા માર્ગે જ અમે આંદોલન કરવાના છે. એ આટલો મેસેજ સરકાર સુધી મીડિયા દ્વારા પહોંચાડો. અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ કે મીડિયા આજ અમને કવરેજ કરી રહી છે અને સપોર્ટ કરી રહી છે. મીડિયાનો પણ આભાર.